આપને ખબર છે કે ઉધરસની યોગ્ય સારવાર યોગ્ય સમય ન કરવામાં આવે તો એ આપણા ફેફસા ઉપર અને શરીર ઉપર કેવી માઠી અસર પહોંચાડી શકે છે? ઉધરસ કયા કયા પ્રકારની હોઈ શકે છે અને આયુર્વેદમાં એનો શું ઉપચાર છે? એ તમામ ચર્ચા કરવા માટે નિસર્ગ આયુર્વેદના ચેરપર્સન અને આયુર્વેદ ફિઝિશિયન એવા ડોક્ટર રાજેશ ઠક્કર સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સર, આપનું સ્વાગત છે વીઆર લાઈવમાં. નમસ્કાર સર, ઉધરસ જનરલી થાય છે ને ત્યારે આપણે મોટા ભાગે કફ સિરપ લઈ લેતા હોઈએ છીએ, પણ ઉધરસમાં પણ ઘણા ટાઈપ. જનરલી સાદી ભાષામાં આપણે કફ વગરની ઉધરસ અને કફિંગ વાળી ઉધરસ બે રીતે જ ઓળખાય છે. આયુર્વેદમાં ઉધરસ એટલે કયા કયા પ્રકારની ઉધરસ? ઉધરસને છે ને 5 પ્રકાર કીધા છે. એનું નામ કાશ છે, એટલે કાશ એટલે ઉધરસ કહેવામાં આવે. અને 5 છે, એટલે વાયુ દોષથી થતી, પિત્ત દોષથી થતી, કફ દોષથી થાય, અને બીજું એક ક્ષતજ અને ક્ષયજ કાશ છે. એટલે ક્ષયજ એટલે ક્ષય એટલે ટીબી. તો ટીબી ને કારણે જે લાંબા ગાળાની 1.5-2 મહિનાથી વધારે જૂની ઉધરસ હોય તો એ ક્ષયજ કાશ હોય. અને ક્ષતજ એટલે પેટમાં ક્ષત પડે, ફેફસામાં ક્ષત એટલે ચાંદુ પડે છે, તો એ ક્ષતજ કાશ છે. સામાન્ય રીતે ક્ષતજ અને ક્ષયજ જે છે ને એ બે એવી છે કે જેમાં તમને લોહી જોવા મળતું હોય ગળફા સાથે કોઈ પણ રીતે. જયારે લોહી નીકળતું હોય તો ક્ષતજ અને ક્ષયજ એની શંકા કરવી એવું શાસ્ત્રમાં લખેલું છે. અને વાયુ પિત્ત અને કફની એ જે છે તો એ અલગ અલગ પ્રકારની. ઘણા લોકો એમ કહેતા હોય મને ગરમીની શરદી રહે છે, બરાબર છે, આવું બોલતા હોય, ગરમીની ખાંસી થાય, તો એ જે છે પિત્ત દોષ સાથે હોય. કેમ કે એને ગળફામાં પીળો ગળફો વધારે નીકળવો, ગરમ થવું, બરાબર, ગરમીની સિઝન હોય, શરદ ઋતુ હોય ત્યારે થવું, તો એ પિત્ત દોષ છે. અને બાકી તે જે બે કીધું એ કે વાયુ દોષ જન્ય એટલે સૂકી ખાંસી હોય, કફ દોષ વાળી હોય, કફ વધારે નીકળતો હોય. આટલું ઇન્ટરપ્રેટ કરો તો સામાન્ય માણસ આ બધું સમજી શકે. ઉધરસ સાથે જનરલી જયારે શ્વાસ ચડે છે ને, શ્વાસ લેવામાં તકલીફ થાય ત્યારે આપણે એને સિરિયસલી લઈએ છીએ, એ સિવાય સિરિયસલી લેતા નથી. ઉધરસનો જો યોગ્ય સમય ઈલાજ ન કરાવવામાં આવે તો એ કઈ અસર છોડી શકે આપણા શરીર? 15 દિવસથી વધારે ચાલતી હોય તો એને બહુ જ ધ્યાન રાખી અને ઉધરસને મટાડવાની કોશિશ કરવી જોઈએ. અને એમાં પણ જો 1.5 મહિનાથી વધારે જૂની હોય તો સૌથી પહેલા તો ટીબીની શક્યતાઓ હોઈ શકે, એટલે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. અથવા બ્રોન્કાઇટિસ થાય. અને બ્રોન્કાઇટિસની આગળની જે અવસ્થા છે એ અસ્થમા, એટલે જેને આપણે દમ કહીએ છીએ, બરાબર છે. તો શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, જે લોકોને વારંવાર ખાંસી થવાના કારણે પછીના સ્ટેજમાં જયારે શ્વાસની તકલીફ થાય તો એ લોકોએ ચેતી જ જવું જોઈએ. અને ચોક્કસથી ભલે 2 મહિના સુધી પણ સારવાર કરવી પડે તો પણ કરવાની. અને એ જે કઈ આગળની ટ્રીટમેન્ટ થાય છે યોગ્ય નિષ્ણાત પાસે તો એ કરાવવી જોઈએ. કેમ કે પછી લાંબા ગાળે બીજી અસર થાય અને ખાંસીના કારણે COPD નામના રોગો, ફેફસાનું ફેલ્યોર તરફ જવું, જેને લંગ્સ ફેલ્યોર કે પલ્મોનરી ફાઇબ્રોસિસ થી માંડી અસ્થમા છે, બ્રોન્કાઇટિસ છે, આવા બધા ગંભીર રોગો થાય. અને એ હંમેશા જીવનભર રહેતા હોય છે અને દર્દી ખૂબ હેરાન થાય છે. એક કોલર મિત્ર લઈ લેશું સર અહીંયા. હેલો બેન, નમસ્કાર. ડોક્ટર સાહેબ નો હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ રાજેશ સાહેબ ને અને આપને પણ. થેન્ક યુ. ક્યાંથી વાત કરી રહ્યા છો આપ? ચૌધરી રમેશભાઈ બોલું. જી જી જી. હા રમેશભાઈ, આપનું સ્વાગત છે વીઆર લાઈવ માં. બોલો, કઈ પ્રશ્ન છે? ના, પ્રશ્ન એટલે એક અમારા વિવાહ છે ને એમને કાયમીની શરદી રહેશે, એટલે સાહેબ ને પૂછવું હતું કે શું પ્રોબ્લેમ હશે, શું તકલીફ થાય છે. એમની ઉંમર કેટલા વર્ષ છે? ઉંમર તો છે ઘણો ને 55 વર્ષ. હમણાં સાહેબ ને ફોન કર્યો હતો પણ સાહેબ હાજર નતા એમની હોસ્પિટલ. જી જી, એક વખત ફરી ફોન કરી લેજો. અને કદાચ રમેશભાઈ એમાં એવું બની શકે કે વ્યસ્તતાને કારણે છે ને અમારી આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ હોય છે, ત્યાં પણ એમની સાથે વાતચીત કરી લેવાની, એટલે એ બધા પ્રશ્નોનું સોલ્યુશન આપે. અને એમને તકલીફ શું શું છે
છીકો આવે કે નાક બંધ થાય? છીકો નથી આવતી પણ કાયમની શરદી રહેશે એટલે આપની હોસ્પિટલમાં મેં ફોન કર્યો હતો પણ આપ હતા ને અને હોસ્પિટલમાં કીધું કે મેડમ થી વાત કરવી હોય તો કરું પણ કીધું ના ના રાજેશ સાહેબ હોય તો એમનાથી વાત કરું કારણ કે થેન્ક યુ સો મચ રમેશભાઈ. ત્યાં આખી જ આયુર્વેદિક ટીમ ઉપસ્થિત હોય છે એટલે કોઈ પણ સાથે વાત કરી શકાય. પણ શરદી કાયમી રહે છે, શરદી રહે છે એટલે એની આપણે જો ટ્રીટમેન્ટ કરીએ તો એક લક્ષ્મી વિલાસ રસ નામની ગોળી આવે છે અને બીજી ત્રિભુવન કીર્તિ છે. બંનેમાંથી બે ગોળી ભૂકો કરીને જો મધ સાથે લેવામાં આવશે તો એને 1.5 કે 2 મહિનામાં આ શરદીના જે જૂની શરદીના લક્ષણો છે બધા મટી જશે. આની ઉપરથી સર એક યાદ આવે છે કે ઘણા લોકોને એલર્જીક ઉધરસ હોય છે, એટલે કે ચાહે ડસ્ટની એલર્જી હોય, ચાહે કોઈ વસ્તુ કે વઘાર કે કોઈ રસોઈ કરતી વખતે ફૂડ આઇટમની એલર્જી હોય છે. તો એ બાબતે શું કરવું જોઈએ એ લેતા પહેલા સર એક કોલર મિત્ર લઈ લઈશું. હેલો હેલો, તમારો ફોન લાગી ગયો છે, ટીવી નો અવાજ બંધ કરી દેશો. હેલો હેલો, હાજી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો અને પ્રશ્ન શું છે તમારો? સુરેન્દ્રનગર ગુજરાત થી બોલું. જી જી બોલો, શું પ્રશ્ન છે? આપનું નામ? નિરંજનભાઈ દવે. જી બોલો. મને પગે ખંજવાળ બહુ આવે છે ને પગે આખા શરીરે બળતરા બોલે, એનું શું કરું? કેટલા વર્ષ ઉંમર છે નિરંજનભાઈ? આવું કેટલા ટાઈમ થી થાય છે? મને 20 વર્ષથી છે, મારી ઉંમર 75 વર્ષ છે. અચ્છા, અને આખા શરીરે ખંજવાળ ને બળતરા બંને થાય છે? હા. બરાબર. તમે ચક્કામાં થઈને બેસી જાય એવું બને છે? હા. અને કેટલો સમય રહે? 2-4 કલાક પૂરતું રહે છે? હા. બરાબર. એટલે કદાચ આ સીડસ જેને કહીએ છીએ ને આપણે, એ ટાઈપનું લક્ષણ હોઈ શકે. કોઈ દાદર કે એવું કઈ એક જ ચોક્કસ ભાગમાં ચામડીની કોઈ તકલીફ છે કે ગમે તે થાય છે? ના, પગના તળિયામાં અને હાથના તળિયામાં. બરાબર, હાથના તળિયામાં થાય. અને ચામડી ફાટે છે? હા, અને ખંજવાળ ખૂબ આવે. ડાયાબિટીસ છે? ના. બરાબર. તો હું 2 ઔષધો એમને સૂચવું છું આપણે. બીપી છે. હા હા, બ્લડ પ્રેશરની દવા જે તમારે ચાલુ છે ચાલુ રાખજો. હું અત્યારે તમને આના સર તકલીફ આપ ટીવી પર સાંભળી શકો છો નિરંજનભાઈ, અને ઔષધ ચોક્કસ નોંધી લેજો. થેન્ક યુ સો મચ. એમને આપણે ખંજવાળની તકલીફ છે અને બળતરા મોટે ભાગે હાથ પગના તળિયામાં વધારે થઈ રહી છે. તો કૈશોર ગુગળ નામની છે, 2 ગોળી લેવાની છે ને એની સાથે સાથે ગંધક રસાયણ લેવાની છે. બંનેમાંથી 2 ગોળી સવાર સાંજ શેર નવશેકા ગરમ પાણી સાથે લેવાય તો વધારે સારું રહેશે. અને જો વધારે તકલીફ હોય ને ફાયદો ન થાય તો મહિના પછી એમાં એક હરિદ્રા ખંડ નામનું એક પાવડર આવે છે, એ ખંડપાક વિધિથી બને છે. તો 1 ચમચી એ ઉમેરી શકે છે. ખટાશ અને ખારસનો ત્યાગ કરવાનો છે. એ સિવાય ઘણા લોકોને એલર્જીક ઉધરસ છે, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે કોઈ સ્પેશિયલી ફૂડ આઇટમ થી કે ડસ્ટની એલર્જી થી સતત ઉધરસ આવે, એનો આયુર્વેદમાં કાયમી ઉપચાર ખરો? કારણ કે જયારે આવી એલર્જીક ઉધરસ આવે છે ને એટલે એની અસર વ્યક્તિના સ્વભાવ ઉપર પણ જોવા મળે છે. એલર્જી નું નામ આવે ને એટલે મેડિકલ સાયન્સ ની અંદર હાથ હેઠા પડી જાય છે. ફક્ત એક એલર્જીની દવા હોય, પ્રકૃતિની ઉધરસ એવું કહી શકીએ આપણે. ટોન્સિલ જે છે ને, આપણે શ્વાસ લઈએ ને, કોઈ પણ વસ્તુ ઇન્હેલ કરી, કઈ ઠંડુ પાણી પીધું, કોઈ પણ ઇન્ફેક્શન પેથોજન્સ પણ આવ્યા, બેક્ટેરિયા વાયરસ પણ આવ્યા, તો પણ એ આપણે થાય. અને ટોન્સિલ એની રક્ષા માટે છે. એટલે બહારથી આવતી વસ્તુ હોય ને જે, એની ઉપર પ્રતિકાર કરે છે. એની નીચે ફેરિંગ્સ અને લેરિંગ્સ પણ આવે છે, સ્વર પેટી અને બીજી બધી વસ્તુઓ છે. એટલે એ આપણા એને શરૂઆતના માર્ગમાં એને અવરોધરૂપ કરે. એટલે ત્યાં જયારે સોજો આવે, ટોન્સિલાઇટિસ એટલે કાકડા ફૂલે એવું કહેવામાં આવે ને જે, એટલે તરત ગળામાં દુખે છે. અને એ માર્ગને અવરોધ કરે એટલે તમે પાણી પીવામાં બહુ સોજો આવે ને તો એવું થઈ જાય કે આખી માળી જે આપણી અન્નનળી અને શ્વાસ નળીનો જે કોમન પાર્ટ હોય નીચે, એ ત્યાં એટલો બધો સૂજી જાય છે કે એને કારણે ખોરાક ઉતારવામાં તકલીફ પડતી હોય. કોલર મિત્ર લઈ લઈશું સર અહીંયા. હેલો. હા, હેલો. ક્યાંથી વાત કરી રહ્યા છો ને આપનું નામ જણાવશો? મુંબઈ થી બોલું છું, અસ્તુમાંથી. ઓકે ઓકે જી બોલો, આપનો પ્રશ્ન શું છે? મને પગમાં બહુ દુખે છે, મેં રાજસ્થાન પાસેથી ત્યાંથી દવા મંગાવી હતી. ટીવી નો અવાજ બંધ કરો. ટીવી નો અવાજ પ્લીઝ બંધ કરી દેશો એટલે અમને તમારો અવાજ ક્લિયરલી સંભળાય. હા હા. હેલો. હા, હેલો. હા જી, ટીવી નો અવાજ ટીવી નો અવાજ બંધ કરી દેશો. બોલો, તમારો પ્રશ્ન બોલો. તમારો પ્રશ્ન શું છે? હા. હા, પગમાં બહુ દુખે છે, ગોઠણમાં. મેં રાજસ્થાન ને એની પેલા ફોન કર્યો હતો ને રાજસ્થાન, ત્યાંથી મેં દવા બી મંગાવી, ઓનરવા ગુગળ અને રાસ્તાની ગુગળ 2 લીધી છે. અને મને થોડો એવો ફાયદો લાગે છે. અને ખાંસી ની મેં લીધી હતી તો એમાં બી ફાયદો છે.
બરાબર. તો મટી જવા એવી, અને એસિડિટી સાથે બી એ બી મટી ગઈ. બરાબર તો છે. હવે મારે મહિનાની મંગાવી છે તમારી પાસેથી, તો આ બે લઉં કે વધારે ની કોઈ ગોળી લઉં? હા, હવે તમને કેટલો સમય થયો આપણે ઢીંચણની દુખાવાની દવાને? હમણાં લીધી ને એને તો 13 દિવસ થયા છે. હા, અને બંને ઢીંચણ દુખે કેટલા સમયથી દુખે છે અત્યારે? એ તો 17 વર્ષ થયા દુખે છે, પણ પેલા મને મટી ગયા હતા અને પછી એટલે તમારે 4 થી 6 મહિના સુધી ઔષધો સારવાર ચાલુ રાખજો, કેમ કે ઢીંચણ જે છે ને એમાં બે હાડકાની વચ્ચે ગાદી આવે, ઘસાઈ ગઈ હોય ને વધારે તો બેસવામાં તકલીફ પડે, સીડી ચડવામાં તકલીફ પડતી હોય, તો હું સાથે એક બીજું ઓઇલ તમને સૂચવું છું. ધન્વંતર તેલ આવે છે, બરાબર? તો તમને ઉકાળો આપવામાં આવે. એ ઉકાળો જે છે મહારાષ્ટ્રની ક્વાથનો ભૂકો 2 ચમચી ઉકાળી ગાળી અને પી જવાનો, અને એ પીતા પહેલા ઉકાળો ગાળી લો ને ત્યારે અંદર ધન્વંતર તેલ નામનું એક ઔષધ આવે છે, 1 ચમચી નાખવાનું છે. એ તેલ અંદર ગાદી બનાવવામાં મદદ કરે છે. સર્જનનું કામ વાર લાગે. કોઈ પણ વસ્તુ કાપી નાખવી હોય તો તરત કપાઈ જાય, પણ સર્જન કરવું હોય ત્યારે બહુ વાર લાગે. એટલે 4 મહિનાની ભલામણ કરું છું. બહુ જ સરસ તમને ફાયદો થઈ જશે. 2 તકલીફ તમારી શરદી અને એસિડિટીની મટી ગઈ છે, એવી રીતે આ પણ સરસ. જી, થેન્ક યુ સો મચ ફોન કરવા બદલ. હા, એટલે પોઝિટિવ રિસ્પોન્સ તો દર્શકોને દર વખતે આપણને મળે છે. ઉધરસ જયારે થાય ને ત્યારે મોટા ભાગે કફિંગ વાળી ઉધરસ હોય ને તો આપણે અવોઇડ કરતા હોય છે કે ગળ્યું ફૂડ નથી ખાવું કે ઠંડા પદાર્થો નથી ખાવા, પરંતુ આનાથી આપણી ઇમ્યુનિટી જો સ્ટ્રોંગ કરીએ અને એ કોઈ વસ્તુની અસર જ ના થાય એ પ્રકારે આપણા જ શરીરને તૈયાર કરીએ તો કેવું રહેશે? એક કોલર લઈ લેશું. હેલો, હા જી, ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો? રાણીપ થી બોલું છું, મનુભાઈ બોલું છું. જી મનુભાઈ, બોલો. VR માં સ્વાગત છે. પ્રશ્ન શું છે, બોલો. મારા મિસ્સના ઢીંચણે સોજા અને દુખાવો બહુ થાય છે. બેસ્યા પછી ઉભો નથી રહેવાતું, પગે સોજાઈ ગયા છે, પંજા પર સોજાઈ ગયા છે. આખા શરીરના બધા સાંધા દુખે છે? શરીરના બધા સાંધા દુખે. કેટલા વર્ષ ઉંમર છે એમની, મનુભાઈ? એની ઉંમર 60 વર્ષની છે. હા, અને ઝીણો તાવ રહે છે? હા, તાવ ધોરણ રહેશે, જીવનો તાવ રહેશે. કેટલા સમયથી આ તકલીફ છે? 2-3 મહિનાથી છે આવું તો. આમ તો પણ ઢીંચણ એવું તો એના થોડું દુખતું પણ અત્યારે 2-3 મહિનાથી દિવસે વાતનું બહુ દુખે છે. અને દુખાવો જે છે એ બદલાતો રહે છે, ક્યારેક ઢીંચણમાં, ક્યારેક કાંડામાં, ક્યારેક ખભામાં, એવી રીતે કમરના ભાગે? ત્યાં પછી ઉભો નથી થવાતું, સીટ આખી દુખે છે, આખા પગ દુખે, શરીરમાં પેઇન થાય છે, ઢીંચણમાં પેઇન થાય છે. સવારે જકડાહટ ખૂબ થાય છે, એવું બને છે? ના જણાત નથી, પણ એના બેસવામાં ઉઠવામાં બહુ તકલીફ પડે છે. સારું, હું 2 ઔષધો સૂચવું છું. અહીંથી ફોન કપાય છે, તમે ટીવી ઉપર અવાજ સાંભળજો, બરાબર? હા, અને વધારે માર્ગદર્શનની જરૂર હોય તો અમારા ત્યાં જે સ્ક્રીન ઉપર નંબર આવે છે ત્યાં ફોન કરશો ને તો અમારે ડોક્ટર્સની ટીમ પણ તમને ખૂબ સરસ માહિતી આપશે અને ઔષધો ઘરે પહોંચાડવાની પણ વ્યવસ્થા કુરિયર દ્વારા વ્યવસ્થા કરી આપશે. ફોન અહીંયાથી ડિસ્કનેક્ટ થાય છે, પણ ઔષધિઓ ચોક્કસ નોંધી લેજો. હા સર. એટલે સાંધામાં સતત દુખાવો રહેવો એ સાંભળ્યું છે, પણ એની સાથે જીર્ણતાવ એ જે છે ને આમવાતનું લક્ષણ છે. સાંધાના દુખાવાના ઘણા બધા, આપણે જયારે એની વિશે વાતચીત કરીશું ત્યારે ચર્ચા કરીશું. આમવાત હોય, સંધિવાત હોય, વાત રક્ત હોય, ગાઉટ જેને કહીએ છીએ, તો એ હોય તો મને અત્યારે જે લક્ષણો લાગે છે આમવાતના લક્ષણો લાગી રહ્યા છે. તો આપણે એમને 2 ઔષધો સૂચવી છે, એક આમવાતારી રસ નામનું અને બીજું એક છે સિંહનાથ ગુગળ. બંનેમાંથી 2 ગોળી નવશેકા ગરમ પાણી સાથે સવાર સાંજ ખાલી પેટે ગળવાની છે અને ઉપર રાસના સપ્તક ક્વાથા નામનો ભૂકો લેવાનો છે. આ ઔષધો આપણે અમારા ત્યાંથી કુરિયર દ્વારા મંગાવશે તો આપણે કુરિયરથી મોકલવાની વ્યવસ્થા કરાવી દઈશું. સર, જેમને વારંવાર કંઈક પણ થોડું ગળ્યું ખાવાથી ઉધરસ થઈ જતી હોય કે કોઈને ટીબી ની સમસ્યા હોય તો શું આયુર્વેદમાં ખરેખર એનો ઉપચાર છે? શું કરી શકાય? ચોક્કસ. ક્ષયને અષ્ટ મહારોગો જે કીધા છે, બરાબર, તો એમાં 8 મહારોગોની અંદર એનો સમાવેશ રાજ્યક્ષમાં કહેવામાં આવે છે. એટલે રોગોનો રાજા છે એ આવે છે તો આખા તકલીફોનો સમૂહ લઈને આવે. ફેફસાની તકલીફ થાય, એવી રીતે ગળફામાં તકલીફ થાય, માથાનો દુખાવો હોય, ઘણું બધું હોય, એનું વજન ન વધતું હોય, ઇમ્યુનિટી ડલ પડી ગઈ હોય અને આર્થિક રીતે પણ લાંબા સમય સુધી ચાલતો હોય એટલે દર્દી ઘસાઈ જતું હોય તો એને રાજ્યક્ષમાં એટલે રોગોનો રાજા તરીકે એને કહેવામાં આવે છે. ટીબીની ખાંસી જે છે એ પણ મટી શકે છે. ટીબીની મૂળભૂત ચિકિત્સા સૌથી પહેલા તો ઓળખાણ 3000 વર્ષ પહેલા ચરક સંહિતામાં અને બધામાં ટીબીનો ઉલ્લેખ જોવા મળે છે. એટલે એ થઈ શકે છે. ચોક્કસ કોઈને કફવાળી ખાંસી હોય. કોઈ કોલર મિત્ર છે? હા, એક કોલર મિત્ર લઈ લઈશું સર અહીંયા. હેલો હેલો હેલો, હા જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? છોટાઉદેપુર થી. હા બોલો, આપનું સ્વાગત છે VR લાઈવ માં. પ્રશ્ન શું છે તમારો? બેન, મારું ને કમર છે ને, કમર હા, એ દરરોજ દુખે છે. અચ્છા, કેટલા વર્ષ ઉંમર છે ભાઈ આપની? મને લગભગ 4-6 મહિના થયા છે.
અચ્છા 6 મહિનાથી તકલીફ છે અને ઉંમર કેટલી છે આપની? મારી ઉંમર 32 32 33 32-33 વર્ષ છે. અને તમે પડી ગયા હતા કે ક્યાં એવું કઈ ખરું? ના એવું કઈ નહીં. કમરના ભાગે કોઈ ઈજા નથી થઈ ને? ના એવું કઈ નહીં. હા. અને બેસવામાં તકલીફ પડે છે એવું બધું બને છે? ના રાતે ઊંઘું છું ને તો દુખે છે. બરાબર. અને નીચે કમરથી શરૂ થઈ અને પગની એડી સુધી દુખાવો થતો હોય, ઝંઝણાટી થાય એવું થાય છે? હા જંજવાણ થાય છે પગમાં. બરાબર છે. તો આ ગૃધ્રસી જેને સાયટિકા જે કહેવાય દેશી ભાષામાં એને રાંઝણ તરીકે હોય એવું હોઈ શકે છે. સર આપ ટીવી પર સાંભળી શકો છો. અહીંયાથી સર ઔષધ જણાવશે, નોંધી લેજો ચોક્કસથી. હા સર. પણ 32-33 વર્ષની ઉંમરે આવી તકલીફ થવી કોઈ પણ તો ગમે ત્યારે થઈ શકે. કેમ કે કોઈ એક વ્યક્તિ છે કે સાતો ધારો કે મશીન ઓપરેટર છે, કોઈ કંડક્ટર છે, સતત ઉભા રહેવાનું છે, કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી 10-10 કિલોમીટર સુધી ચાલવાનું એને થાય છે, તો પણ આવું બની શકે. એટલે એના જે કારણો છે રોગની ઉત્પત્તિના, તો એ નાની ઉંમરે પણ થઈ શકે છે. બરાબર છે. તો એવું થાય. એમને 2 ઔષધો આપણે સૂચવીએ છીએ. એક વાત ગજાંકુશ રસ લેવાની છે અને બીજી એક છે પારિજાત ગનવાડી છે. બંનેમાંથી 2 ગોળી નવશેકા ગરમ પાણી સાથે ગળવાની છે અને નિયમિત રીતે એમને થાય પોસ્ચર બદલતા રહેવાનું. 1 કે 2 કલાકે ઉભા થઈ અને થોડું પોસ્ચર એટલે સ્થિતિ બદલી લેવાની. જી એક બીજા કોલર મિત્ર લઈ લઈશું. હેલો, ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો? જી જી બોલો. પ્રશ્ન શું છે તમારો? પ્રશ્નમાં એવું છે કે મને ડાયાબિટીસ છે. હવે કેટલું ચાલે તો ડાયાબિટીસ કંટ્રોલ રહે? આમ તો કેટલું જ છોડે. આપની ઉંમર કેટલી છે? કેટલું ચાલવું જોઈએ? તમારી ઉંમર કેટલી છે? મારે 50 વર્ષની. હા. અને કેટલા સમયથી ડાયાબિટીસ છે? ડાયાબિટીસ કેટલા સમયથી છે? ડાયાબિટીસ 5 વર્ષથી. 5 વર્ષથી. અને કાબુમાં રહે છે કે કંટ્રોલ બહાર છે? સમજી ગયો. પણ મારો પ્રશ્ન તમને શુગર લેવલ કેટલું રહે છે? એટલે કેટલું ડાયાબિટીસ આવે છે? કંટ્રોલ બહાર હોય છે કે પછી માપમાં હોય છે? અમુક ટાઈમે 140-150 હોય, અમુક ટાઈમે 200-300 થઈ જાય. બરાબર છે. તો એમને એલોપેથી ઔષધો ચાલુ છે, પણ છતાં શક્ય બને તો આયુર્વેદ ઔષધો લેવાનો પ્રયત્ન કરો. અને જો તમારે લેવું હોય તો અત્યારે પણ હું તમને સૂચવી શકું છું. કટ થઈ જશે સર અહીંયાથી. એમનો મુખ્ય પ્રશ્ન હતો કે ચાલવું જોઈએ, કારણ કે ડોક્ટર એવું કહે છે કે રોજ ચાલો. તો પહેલા હું તમને કહું કે એલોપેથીના કેટલાક એક્સપર્ટ જયારે ડાયાબિટીસની શરૂઆતની જે ટ્રીટમેન્ટ થતી હતી 40-50 વર્ષ પહેલા, એવું કહેવામાં આવતું હતું કે કશું કોઈ જરૂર નથી, અમે દવા આપીએ છીએ, દવા લેવું. બરાબર છે ને? અત્યારે હાલ બધા આખી દુનિયાના બધા જ લોકો છે તો સંક્રમણ એટલે ચાલવું. ચાલવાને સૌથી શ્રેષ્ઠ વ્યાયામ કીધો છે. બરાબર છે. ચરક સંહિતામાં એક એવું લખ્યું છે કે જે દર્દી એને પ્રમેહ થયો હોય, બરાબર છે, એટલે ડાયાબિટીસ થયો હોય અને 100 યોજન ચાલે, ધારો કે નિર્ધન છે ને એને અત્યારે હાલ ખર્ચો કરી શકે એમ નથી, 100 યોજન એટલે લગભગ 1 યોજન એટલે પેલા જે કહેવાય 4 કિલોમીટર અંદાજ રફ જજમેન્ટ, તો 400 કિલોમીટર એની લાઈફમાં ચાલે ને તો ડાયાબિટીસ કાયમ માટે મટાડી શકે. બરાબર. એટલે આવું જજમેન્ટ એક કહીએ કે ફાસ્ટ ચાલવું જોઈએ, ટહેલવા નહીં નીકળવાનું, ખાલી પેટે ચાલવું જોઈએ, જમ્યા પછી ન ચાલવું જોઈએ. આટલી ખાસ એમને સૂચના આપીએ છીએ. નિયમિત ચાલો, તમારું શુગર હંમેશા કંટ્રોલમાં રહેશે. ઇન્સ્યુલિનનું પ્રોડક્શન બહુ જ સારી રીતે થશે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઘટશે. આ બહુ જ મોટી વાત છે. જી એક કોલર મિત્ર લઈ લઈશું. સર હેલો. હેલો. હા જી, તમારા ટીવી નો અવાજ બંધ કરી દેશો. તમામ દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે આપના ટીવી નો વોલ્યુમ બંધ કરીને ફોન કરશો. સર આપનો પ્રશ્ન શું છે? ક્યાંથી વાત કરી રહ્યા છો? હું મોડાસાથી વાત કરી રહ્યો છું, અરવલ્લી જિલ્લામાંથી. જી જી બોલો. હવે શું મને વાતાવરણ બદલાય ને એ વખતે ખોસી આવે છે, તો શું કરવું જોઈએ? તમારી ઉંમર કેટલા વર્ષ છે? 58 વર્ષ. 58 વર્ષ. અને આવું કેટલા ટાઈમે થાય? 2-3 મહિને થઈ આવે છે? ના, એટલે વાતાવરણ જયારે વાદળ આવે, વાતાવરણ બદલાય એટલે મને આ તકલીફ થાય છે. હા, પણ તો બી વર્ષમાં કેટલી 1-2 વખત થાય કે વધારે થાય? હા, 1-2 વખત થાય આવું મને. બરાબર છે. એટલે આયુર્વેદમાં એવું છે, 1 વર્ષને 6 ઋતુ કીધી છે. એમાં મોટા ભાગે ઋતુ પરિવર્તન થતું હોય ને ત્યારે ઇમ્યુનિટી તમારી ડલ પડતી હોય, પ્રકૃતિ પરિવર્તન પામે છે. તો અત્યારે વસંત ઋતુ ચાલે. વસંત ઋતુ જે છે એ કફની ઋતુ છે. એટલે આ સિઝનમાં થાય કેમ કે ઠંડક માંથી આપણે ગરમી તરફ જઈ રહ્યા છીએ. બરાબર. પણ છતાંય વચ્ચે વસંત ઋતુ આવે છે, 2 મહિનાની હોય. તો એ દરમિયાન સૌથી વધારે આખા વર્ષમાં કફના રોગો થતા હોય તો ઇમ્યુનિટીને વધારવાની છે
મારી દ્રષ્ટિએ તમે જો એવું હોય ચ્યવનપ્રાશ હંમેશા નિયમિત લેવો જોઈએ, બરાબર છે, એમને જયારે ઋતુ પરિવર્તન થતી હોય ત્યારે. અને ઔષધો જે છે ને એ આયુર્વેદિક ઔષધોથી એને મટાડવાની કોશિશ કરવાની. કેમ કે શું હોય કે બધાને એવું હોય કે એલોપેથી દવા લઈને અત્યારે મટાડી દે પછી આયુર્વેદ દવા કરીશું, તો એ જે છે તમારી ઇમ્યુનિટીને ડલ પડતું જાય. દરેક વખતે તમારી ઇમ્યુનિટી ડલ પડે છે ને રોગો વારંવાર થાય છે. એક વખત એ દોષને બહાર કાઢી નાખો. તો એમને આપણે 2 સૂચવીએ છીએ કે ચંદ્રામૃત રસની 2 ગોળી અને કફકુઠાર રસની 1 ગોળી નિયમિત 3 મહિના માટે લેવાની. અને જયારે પણ પરિવર્તન પામતી હોય સિઝન ત્યારે નિયમિત રીતે જો ચ્યવનપ્રાશ લેશે તો આ પ્રશ્ન પેદા થવાનું શક્યતા નહીં રહે. એક બીજા કોલર મિત્ર લઈ લે અહીંયા. હેલો, ક્યાંથી વાત કરી રહ્યા છો આપ? આપનું નામ જણાવશો? હા મેડમ, હું નિલેશ પુરોહિત બોલું છું, હિંમતનગર થી બોલું છું, સાબરકાંઠામાંથી. હા, બોલો, આપનો પ્રશ્ન શું છે? VR માં સ્વાગત છે. હા મેડમ, થેન્ક યુ મેડમ. મારા વાઇફને છે ને છેલ્લા 8-9 મહિનાથી બહુ શરદી થઈ ગઈ છે, મતલબ છીકો બહુ આવે, મતલબ શરદી મળતી જ નથી. અને છીકો કેટલી એક સાથે આવે છે? છીકો સર સવારે 2-3 વખત આવે, કાં બપોરે પણ આવે, પણ એક કાં તો સાથે સાંજે પણ આવે. એક સાથે 10-15 છીંક આવે છે? 10-15 છીંકો આવે છે એક સાથે? નહીં મેડમ, 3 થી 4 વખત આવે. બરાબર. અને આવું કેટલા વર્ષથી તકલીફ હશે? 8-9 મહિના છે. 8-9 મહિનાથી. હા. અત્યારે એલર્જીની કોઈ દવા લો છો? ના સર, અત્યારે તો કોઈ ચાલુ નથી. બરાબર, કોઈ દવા ચાલુ. અને માથું ભારે થાય, કપાળના ભાગે ભાર લાગે એવું બને છે? હા, માથું ભારે લાગે, માથું દુખે છે રાત્રે. બરાબર છે. તો આ વાયુ દોષથી થતી શરદી છે, એટલે જેને એલર્જીની શરદી આપણે કહી શકીએ છીએ. ચોક્કસથી મટી શકે. 2 ઔષધો હું તમને સૂચવું છું. ફોન ડિસ્કનેક્ટ થાય છે. આપ ઔષધો નિલેશભાઈ નોંધી લેશો. ધન્યવાદ ફોન કરવા બદલ. હા, એમને આપણે વ્યોષાદી વટી અને બીજી એક છે નાકગુટી, બંનેમાંથી 2-2 ગોળી ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની છે. અને ઉપર ગો જીહવાદી ક્વાથનો 2 ચમચી ભૂકો ઉકાળી ગાળી અને પીવાનો છે. માથું ભીનું નહીં રાખવાનું અને ફ્રીજમાં રાખેલી વસ્તુઓનો ત્યાગ કરવાનો. એક બીજા કોલર મિત્ર લઈ લેશું ડોક્ટર અહીંયા. હેલો. હાજી, ક્યાંથી વાત કરી રહ્યા છો? હું બરોડાથી બોલું છું. અચ્છા, આપનું નામ જણાવશો? મજમબેન. હા, બોલો, સ્વાગત છે આપનું. હા, મારે જમણા પગમાં છે ને અંગૂઠામાં બહુ આમ લખોટી જેવું થઈ ગયું છે, નખ આગળ, અને એ આખો સૂજી ગયો છે. અને હવે તો ઢીચણ બહુ દુખે છે એના લીધે. કેટલા વર્ષ ઉંમર છે તમારી? મારી 57. અને આ ઢીંચણ દુખવાનું અને આ લખોટી જેવું જે થયું છે પગ પાસે, કેટલા ટાઈમથી આવું થયું છે? હમણાં 1-2 વર્ષથી. 1-2 વર્ષથી ત્યાં દુખાવામાં વધઘટ થાય છે તમને ત્યાં પગે અંગૂઠામાં? હા, અમુક વાર તો બહુ જ દુખે છે. બહુ જ. અને લાલાશ પડતો સોજો આવે એવું બને છે? ના, એવું નહીં, લબાકા જ મારે છે અંદર. હા, લબાકા થતા હોય અને ગુમડું પાકતું હોય એ પ્રકારની અનુભૂતિ થાય? ગરમ થાય છે એ બાદ? હા. બળતરા થાય છે અંદર? હા, બહુ. હા, એટલે તમારો યુરિક એસિડ નો તપાસ કે બીજું કોઈ તપાસ કરાવેલી છે? હા, ગયા પણ ના પાડી મને ડોક્ટરે. એવું ના હોય કે મને ગોળીઓ આપી દીધી, એટલે મને ગોળીઓ નહીં પસંદ, એટલે મેં કહ્યું એમાં ના હોય એવું. તમારું 1 વર્ષથી તકલીફ થાય છે, ટૂંકા ગાળાની નથી. કદાચ એ ડોક્ટર છે તમારી બાબત ઉપર બહુ ધ્યાન નથી આપ્યું એવું મને લાગી રહ્યું છે. હા, એટલે આ વાતરક્ત નામનો રોગ છે. તમારે યુરિક એસિડ ની તપાસ કરાવવી જોઈએ. કાર્યક્રમ પૂરો થાય એટલે અમારા ત્યાં આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ બેઠે છે, એને તમે કહેશો ને તો તમને લખીને પણ મોકલાવશે અને તમને વોટ્સએપ કરશે, તમે નંબર આપશો તો. એટલે એ તપાસ તમારે કરાવવાની જરૂર પડે તો તમારા પગના અંગૂઠાનો એક એક્સરે પાડવો પડે. એમાં યુરેટ્સના ક્રિસ્ટલ પણ જોવા મળે. બરાબર છે. એટલે આયુર્વેદમાં આને વાતરક્ત કહેવામાં આવ્યો છે. અને એમને લગભગ 4-6 મહિના સુધી સારવાર લેવી જોઈશે, કેમ કે આ ટૂંકા ગાળામાં મળશે નહીં. અને તમને મધ્યરાત્રિએ વધારે દુખાવો થાય એવું બને? હા. હા, અચાનક તમે જાગી જાવ એવું બને છે? હા, રાત્રે બહુ વધી જાય. હા, તમે કહેતા નથી પણ હું સામેથી પૂછું છું. પગ લબડતા રહેતા હોય, 1-2 કલાક મુસાફરી કરો અને પગ લબડતા રહે નીચે ટેકા વગર, તો દુખાવો વધી જાય છે? ના, આમ તો મુસાફરી કેવું કરતી જ ન કરો, પણ પગ લબડતા હોય ને જયારે ટેકા વગર, જેમ કે ત્યારે ખુરશી ઉપર બેઠા છીએ, પગ લબડતા હોય તો એ સમય દુખાવાનું અચાનક દુખાવો શરૂ થઈ જાય. આયુર્વેદના લક્ષણોનું બહુ જ ઋષિમુનિઓએ જે ટૂલ્સ આપ્યા છે ને, કે આ હોય તો આ થાય, આ હોય તો આ થાય, આવું હોય, એટલે 2 રોગોની વચ્ચે જયારે આપણને કન્ફ્યુઝન થતું હોય ને, તો એવા પાવરફુલ ટૂલ્સ આપ્યા છે કે તમે ક્લિક થઈ જાય એટલે તમને ખબર પડે કે આ જ રોગ છે. પગ લબડતા હોય, મધ્યરાત્રિએ દુખાવો થવો, બહુ દુખે છે ઢીચણ. હા, એટલે ધીમે ધીમે ઉપર વધે છે. બરાબર, એટલે રોગ વધેલો છે. એટલે એ પગના અંગૂઠાથી શરૂઆત થાય છે, ઢીચણ સુધી પહોંચ્યું છે, દોષ વધી રહ્યો છે. તો ધ્યાન રાખવું જોઈએ. ફોન કપાય છે, હું તમને ઔષધો બતાવું છું. આપ ટીવી પર નોંધી લેશો પ્લીઝ. હા, એમને 2 પ્રકાર. હા, પણ યુરિક એસિડ ડોક્ટર એવું કહ્યું કે એવું ન હોય. એવું ના હોય, એવું ના બનવું, કેમ કે આનું લક્ષણ જ છે. પાદાંગુષ્ઠ પ્રદેશ છે, એટલે પગના અંગૂઠાના મૂળમાં જ લાલાશ પડતો, લબકારા મારતો, સોજો થવો, મધ્યરાત્રિએ થવો, બધા લક્ષણો મળી રહ્યા છે એને.
કેટલું સચોટ વર્ણન સચોટ આયુર્વેદમાં વર્ણન લખ્યું છે. કરેલું અને એ પણ કેવું છે, પગ લબડતા રાખો ને ત્યારે આ વધે છે. એટલે પાચક પિત્ત જે પોતાના સ્થાનમાંથી નીકળી અને રક્તમાં ભળી જાય છે. હા. કેટલું બધું લખ્યું છે સ્પષ્ટ રીતે કે આ આપણને ખ્યાલ આવે કે આનું ઉત્પત્તિ અત્યારે મોડર્ન મેડિકલ સાયન્સ એ કેમ બને છે ખબર નથી પડતી. હા. યુરિક એસિડ ને બેલેન્સ કરી શકે, પણ યુરિક એસિડ કેમ વધે છે તો કે એ ખબર નથી પડતી. એ સર એમને કયા ઔષધો સૂચવી? અમૃતાદી ગુગળ અને કૈશોર ગુગળ એની 2 ગોળી લેવાની અને પંચતિક્ત ગુગળનો ક્વાસનો. સર આ ઉત્તમ થી સર્વોત્તમની સફર કોને કહેવાય? સિમ્પલ છે. જે સારું હોય ને એને વધારે સારું બનાવો, એટલે ઉત્તમ થી સર્વોત્તમ બનાવો. સર થોડું ડિટેલમાં સમજાવો ને. તો સાંભળો, જો આપણે